કેમ છો મિત્રો? મજામાં છો? તમારું અમારી SM પટેલ ફેમિલી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવશું ગાજરનો હાંડવો. તેના માટેની જરૂરી સામગ્રી: બેટર જે તૈયાર દાળ ચોખા પલાળી અને પીસીને તૈયાર જ છે, ગાજર જે છીણેલું છે, કોથમીર, આદુ મરચાં લસણની પેસ્ટ, તજના ટુકડા અને ઈનો ફ્રૂટ સોલ્ટ. આપણે બેટરની અંદર પહેલાં આપણે સૂકા મસાલા નાખી દઈશું. સૌથી પહેલાં આપણે હળદર નાખશું. જો તમને ઘાટો કલર જોતો હોય તો થોડી વધારે નાખજો. લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, આદુ મરચાં લસણની પેસ્ટ અને જે આપણે ગાજર હતા તે નાખીશું. સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આ મિક્સ બરાબર થઈ ગયું છે એટલે એમાં થોડા આપણે કોથમીર નાખશું. આપણું બેટરમાં બધા મસાલા બરાબર આપણે મિક્સ કરી દીધા છે. હવે તેની અંદર આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ નાખશું. પાંચ ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ નાખી અને તેના ઉપર આપણે 1 ચમચી જેટલું પાણી નાખશું. હવે આને આપણે બરાબર મિક્સ કરી દઈશું. આપણે કઢાઈની અંદર હાંડવો બનાવશું. તેના માટે આપણે 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ, જીરું, એક તજનો ટુકડો, અને તલ નાખશું. અને પછી આવી રીતના બેટર તેની અંદર નાખશું. હવે બેટર પાથર્યા પછી તેની ઉપર આપણે આવી રીતના થોડા તલ સ્પ્રિંકલ કરીશું. હવે ધીમી આંચે આને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હાંડવાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આ હાંડવો કિનારીથી છૂટો પડી ગયો છે. હવે આપણે તેને પલટાવી દઈશું. હા, તમે આ રીતના પલટાયા પછી બી આપણે 5 મિનિટ માટે ઢાંકીને રાખશું. ધીમી ફ્લેમે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હાંડવો ચેક કરી લઈએ. આપણો હાંડવો એકદમ તૈયાર છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. આવી જ રીતના આપણે બીજો હાંડવો મૂકી દઈએ. આપણો ટેસ્ટી અને ક્રિસ્પી ગાજરનો હાંડવો તૈયાર થઈ ગયો છે.
આને તમે સોસ જોડે ગ્રીન ચટણી જોડે બી સર્વ કરી શકો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમને આ રીત કેવી લાગી તેના માટે કમેન્ટ કરો. થેન્ક યુ.